सहजात्म स्वरूप परम गुरु परम कृपालु देवे 16 वर्षनी उम्रे 3 दिवस में मोरबी में मोक्षमाला रचीने इतिहास सर्जो। वितराग मार्ग ने संपूर्ण आवरी लेते मुजब नाना नाना पाठों मूकीने वाचक श्रोता ने तत्व जिज्ञासा जागे ते रीते चारे अनुयोगों आवरी लीधा छे। गद्यमा पद्यमा प्रश्नोत्तर रूपे संवाद रूपे विविध पाठों रचीने आबाल वृद्ध ने रुचि उत्पन्न थाय रुचि जलवाई रहे एवो एक प्रौढ़ शास्त्रना अभ्यासी ने शास्त्रना पंडित ने सिद्धांतवेत्ता ने छाजे एवी रीते क्षतिरहित अस्खलित वाणी रेलावी छे। जिनेश्वरना मार्गथी न्यून अधिक कंई पण कयुं ज नथी कंई लख्युं ज नथी। पाठशाळाना नाना विद्यार्थीथी मांडीने आगमना व्यवस्थित अभ्यासी होय तेवा वयोवृद्ध गृहस्थ के वयोवृद्ध शास्त्रवेता मुनि ने पण आत्मार्थे उपयोगी थाय तेवो आ बिंदुमा सिंधुरूप ग्रंथ छे। पूर्वभवना गहन अभ्यास अने वितराग मार्गना पूर्ण ज्ञान सिवाय लब्धिवाक्योथी भरपूर एवा ग्रंथनी रचना शक्य केवी रीते बने मोक्षनुं कारण थई पड़े तेवुं दैवत धरावतो आ ग्रंथ ते आपणे शरूथी ज वाँचीए विचारीए अने समजवा प्रयत्न करिए। सहजात्म स्वरूप परम गुरु सहजात्म स्वरूप परम गुरु मंगलमय मंगलकरण वीतराग विज्ञान नमो ताहि जाते भये अरिहंतादि महां। मंगलमय मंगलकरण वितराग विज्ञान आ वितराग विज्ञान स्यादवाद शैली नमो ताहि जाते भये एनाथी तो अनंत चौवीसी केवली सिद्ध अनंत थई गया। अनंत चौवीसी जिन नमो सिद्ध अनंता क्रोड बधा आ वितराग विज्ञान थी गया छे आ स्यादवाद शैली थी गया छे अने आज शैली थी पहला भी गया छे अत्यारे जई रह्या छे अने अनागत काले पण आज मार्ग छे आज रीत छे। कई श्रमणो जीणो तीर्थंकरो ए रीत सेवी मार्ग ने सिद्धिवर्या नमु तेहने निर्वाण नाये मार्ग ने। आपणे मोक्षमाळा मोक्षनी माळा विषे विचारीए वाँचीए समजवानी कोशिश करिए अने आ वितराग विज्ञान स्यादवाद शैलीनुं बीज है कूपौदु के आमांथी तत्व वृक्ष खिले। सुणावना मुंदास कूपौदु ने मळ्या 20 वर्षनो छोकरो कहे छे खास भणेला नहीं कहीं खेतराळू जीवन एमां घरमांथी काढी मूकेला सावकीमाए सुणावमां ए लखे छे एक पद्य अहो राजचंद्र देव रात दिवस मने रे जो रटण तमारु परम शीतल अनंत दया तुम में प्रभु स्यादवाद शैली तुम घट में तुज चरण कमल सेवा दियो मुझने। अहो राजचंद्र देव रात दिवस मने रे जो रटण तमारु स्यादवाद शैली तुम घट में ए स्यादवाद शैली घट में लईने आवेला अने एटले कूपौदेवे 16 वर्ष ने 5 महीनानी उम्रे आ मोक्षनी माळा लखी। मोक्षमाळा मोक्षनी माळा एटले शू 108 पाठ छे माळामां नवकारवाळीमां माळामां જૈન જૈનેતરમાં 108 મણકા હોય આ નિસરણીના પગથિયા છે 108 શરૂ કર્યું ક્યાંથી દયાથી કઈ દયા અભયદાન સાથે સંતોષ દ્યો પ્રાણીને દળવા દોષ અને પછી સ્વદયાથી લઈ અને છેલ્લો પાઠ મોક્ષ સિદ્ધશિલા 108મો પાઠ પહોંચી ગયા ત્યાં એટલે એક પાઠને બીજા પાઠ સાથે અનુસંધાન છે શરૂ ક્યાંથી થાય દયાથી આત્મસ્થિતિમાં આવે છે ને પ્રાણી દયા અને અંતરદયા કશાયની ઉપશાંતા માત્ર મોક્ષ અભિલાષ ભવે ખેદ પ્રાણી દયા અને પછી આગળ જતા કશાયની ઉપશાંતા માત્ર મોક્ષ અભિલાષ ભવે ખેદ અંતરદયા
એટલે એ રીતે આ મોક્ષની સીડી કરતાં કરતાં દયાથી શરૂ કરી મોક્ષ પદ સુધી લઈ જાય છે આ મંગળ. અને આમ નવકર મંત્ર પંચ પરમેષ્ટિના ગણીએ ને આપણે બોલીએ છીએ ને કે બાર ગુણ અરિહંત દેવ પ્રણમી જે ભાવે સિદ્ધ આઠ ગુણ સમરતા દુઃખ દોહ ગજાવે આ ચાર જ ગુણ છત્રીસ પંચવીસ વધાય સત્યાવીસ ગુણ સાધુના. રોજ બોલીએ છીએ ને આપણે આ 108 ગુણ, આ 108 મણકા, આ મોક્ષ માળાના 108 પાઠ કુપોદ્વયે આટલી નાની ઉંમરે લખ્યું છે. માળા માળા જપ રટણ શા માટે કરવાનું? પૈસા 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 તો પૈસા મળે મહેનત કરે એટલે, ભૂખ ભૂખ ખાઓ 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 પછી ખાવાની કોશિશ કરે એમ, મોક્ષ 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 મોક્ષની માળા રટણ કર્યા કરે તો બ્રાહ્મી વેદના લાગે તો ભગવાન ભગવાન ભગવાન. એટલે મોક્ષની માળા છે આ બ્રાહ્મી વેદના લાગે, પછી કોપોદો લખ્યું છે ને આ એ બ્રાહ્મી વેદના લગાડવાનું આ કેટલિસ્ટ ઉદ્દીપકનું કામ કરે. પછી લખ્યું છે લાગી છે તેને લાગી છે અને તેના સંગે જ લાગે છે, પણ શરૂઆત તો કરવી પડે ને. આ વિતરાગ માર્ગમાં ચંચુપાત થાય, ચિનગારી લાગે એને માટે આ મોક્ષ માળા છે. અને કોપાલદો લખ્યું છે આ તત્વાઓ બોધ વૃક્ષનું બી છે, આમાંથી ઘટાદાર કેવળ જ્ઞાનરૂપી મોક્ષ થશે પછી. એટલે કહે છે હવે આનો ઇતિહાસ છે આખો ઐતિહાસિક. સાવ નાની ઉંમરે કોપાવદેવને એમ કહે તો ચાલે, આ જન્મ જ કવિ હતા કોપાવદેવ. હવે 8 વર્ષે જે રામાયણને મહાભારતની કવિતા બનાવતો હોય દુકાને બેસીને, અવધાન તો પછીની વાત થઈ કવિતા બનાવીએ સાંકડા સમયમાં, 8 વર્ષે 10 વર્ષે કવિતા બનાવે એમાં એ એટલે કવિત્વ શક્તિ તો ધીરે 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 બધું ફેલાઈ ગયેલું, એટલું જ્યોતિષનું જ્ઞાન હતું. અને પછી તો મોરબીમાં એ વખતે આખા હિન્દુસ્તાનમાં એક વિદ્વાન અવધાન કરતા હતા, માહેશ્વર શંકરલાલ માહેશ્વર શાસ્ત્રી, એના 8 અવધાન જોયા મોરબીમાં કોપાવદેવે. અને બીજે દિવસે પોતે 8 વસંતબાગમાં 8 અવધાન કર્યા. પછી તો બધાને ખબર પડી કે આ તો જાહેરમાં કાર્યક્રમ ગોઠવવો જોઈએ, એટલે મોરબીના સ્થાનકવાસી ઉપાશ્રીમાં, આજે હજી એ ઉપાશ્રય છે, ત્યાં 2000ની મેદની ભેગી થઈ આ જોવા માટે કે આ બાળક કોઈ અલૌકિક દેવાંશી નર લાગે છે. એવા નાના એવા બાળ રાજે અવધાન કરી બતાવ્યા. પછી તો મુંબઈના એક શેઠ આવેલા, એમનું નામ હતું લક્ષ્મીદાસ ખીમજી, એણે હાઈસ્કૂલમાં પ્રોગ્રામ ગોઠવ્યો, પાછા અવધાન કર્યા 12 અવધાન. એટલે મોરબીના પ્રતિષ્ઠિત લોકો બધા, ભણેલા ગણેલા ધર્મના અભ્યાસી પંડિતો અને સાથે બધા ઉદ્યોગપતિ ઇન્ડસ્ટ્રીયલિસ્ટ પૈસાવાળા શ્રીમંત ધીમંત બધા ભેગા થયા. એમાં પોપટલાલ દફતરી અને વિનયચંદ દફતરી બાપ દીકરા મોરબીના, અને પોપટલાલ દફતરી તો આગમના અભ્યાસી પણ ખરા એ પણ હતા. હવે આ બધી કવિત્વ શક્તિ હતી એટલે આ બધું જોયું એમાં આપણને ખ્યાલ છે ને કે સાક્ષાત સરસ્વતીનું પુસ્તક વિનયચંદ દફતરીએ કોપાલદેવની હયાતીમાં જ લખ્યું. અને પછી તો આ બધા અવધાન કર્યા અને ધારસીબેને ઘરે આવો માલચીભાઈ આવો હેમરાજભાઈ 10 વર્ષની ઉંમરે સંઘપટક ગ્રંથના બધા અક્ષરો આડાવાળા ગોઠવ્યા. એટલે અવધાન તો 10 વર્ષે શરૂ થઈ ગયેલા, લોકો 17, 18 અને 19ની વાત કરે છે કે અમે તમારા અવધાન વિશે સાંભળ્યું છે એટલે આ તમને મળવા આવ્યા છીએ, બધી વાત આવે છે ને. એટલે ચોમેર કીર્તિ તો ફેલાઈ જ ગયેલી. અને રેવાશંકર જગજીવનની જે પેઢી એ તો પાછળથી થઈ, એ કાકાજી સસરાઈ પછી થયા. એટલે રેવાશંકર જગજીવન એવી રીતે, પછી નવલચંદ ડોસા એવી રીતે, આ ધારસીભાઈ, આ બધા વકીલો એના પરિચયમાં તો બહુ નાની ઉંમરથી આવી ગયેલા, બીજા અંજારિયા કરીને એ બધા બેસે. એટલે રેવાશંકરભાઈ ધર્મનું વાંચન કરે એટલે એક તત્વ એક પદાવલી વાંચતા હતા બધા જૈનના તત્વના પદો. પછી પોતાને થોડું અઘરું લાગ્યું, આમ તો વકીલ એ બ્રિટિશરના સમયના, એટલે કોપાવદેવને કહે છે તમે તો આ જન્મ કવિ છો અને આવું બધું આવડે છે તો ક્યાંક સાદું લખો ને. એટલે કોપાવદેવે કલમ ઉપાડી અને મોક્ષ સુબોધ નામનું કાવ્ય લખવા માંડ્યા કવિતામાં જ, અને કે હું આમાં 100 કાવ્ય બનાવું જૈન ધર્મને લગતા. પછી કોપાવદેવ બનાવવા તો ગયા, વાંચ્યું, પછી વિચારે છે પોતે જ કે હું કાવ્યમાં લખું છું અને એ જમાનામાં તો, એટલે આજથી 150 વર્ષ પહેલાંની વાત, ભણતર અક્ષરજ્ઞાન ક્યાં,
એટલે આવું કવિતા એમાં અલગ અલગ છંદ હોય, અમુક વ્યાકરણ હોય, અમુક સંસ્કૃત જેવી ભાષા હોય, ક્યાં સમજાય પદ? એટલે પછી છોડી દીધું આ વાત. એટલે રેવાશંકરભાઈને કોપાલદેવ કહે છે કે તમારી વાત સાચી છે, આ મોક્ષ સુબોધ હું લખું તો છું પણ આ પદે કેમ નહીં જાય. હવે આ જ અરસામાં અવધાનથી પ્રભાવિત થયેલ પોપટલાલભાઈ દફતરી અને વિચનભાઈ દફતરી પોતાને ઘરે બોલાવે છે. એને આપણે કોઈ મોટા માણસ હોય તો કેમ બોલાવે, આમંત્રણ આપે છે. એટલે કોપાલદેવ તો સાદાઈથી, સદાચારથી અને પોતાની પ્રતિભાથી પછી ધર્મની, અધ્યાત્મની વાત કરે છે, સદાચારની વાત કરે છે, નીતિ નિયમની વાત કરે છે, અને સાથે સમાજને લગતી વાત એવી કરે કે એમાં પણ પાછો ધર્મ હોય, ગહન બધી વૈરાગની વાત હોય. અને આ તો સાધન સંબંધ ભણેલા એટલે કમિશનરની ઓફિસમાં કામ કરે પોપટલાલભાઈ, બાપ દીકરો બે એટલે સાથે લઈ જાય એને. અને જે કમિશનર હતા એ ખાલી નામના કમિશનર હતા, એટલે સહી બે કરવી હોય ત્યારે આવે, એટલે બધું કામકાજ પોપટલાલભાઈના જ હાથમાં હતું. એટલે ઓફિસમાં એ કમિશનરની ઓફિસમાં આ બાળ રાજને એ પોપટલાલભાઈએ ગાદલું, તકિયો, કલમ ને બધા પુસ્તકોનું બધું આપ્યું. અને કોપાલદેવ ત્યાં વાંચે, લેખન કરે અને સાથે થોડો બી સમય મળે એટલે ધર્મની ચર્ચા કરે. પછી જમવાનો ટાઈમ થાય એટલે કોપાલદેવ એને ઘરે જાય, ઘરે તો જમે એટલે કોપાલદેવ આગળ બેઠા હોય, હજી જમવાની રસોઈ થતી હોય તે એમ જ કહે. આગળ વાત આવે છે ને એમ, શાકમાં મીઠું નથી, દાળમાં મીઠું વધારે છે, આવો બધો પરચા ઘણી જગ્યાએ કોપાલદેવ રેવાશંકરભાઈને બતાવે છે. મેઘજી લાલન થોબણનગરે મુંબઈમાં જમવાનું હતું, પંડિત લાલન થાય ત્યાં બતાવ્યું છે, અહીંયા પોપટલાલભાઈને બતાવ્યું છે, ઘણી જગ્યાએ કે પંડિત લાલન તો કહેલું ને આગળ ઉપર મુંબઈની વાત છે ત્યાં, કે અમે લાલન નાકથી સ્વાદ લઈએ છીએ, જમીએ છીએ, શું ખબર પડી જાય. એટલે આવા બધા પરિચય બતાવ્યા. એટલે પોપટલાલભાઈ વિચારે છે કે આ કોઈ અલૌકિક શક્તિ લાગે છે, ને પછી તો ધર્મની ચર્ચા કરે ગહન. અને પોતાને અભ્યાસ ગણો એટલે કહે છે, આ બધા જૈન શાસ્ત્ર મને સમજવા જો અઘરા પડે છે તો આમ જનતા કેવી રીતે સમજ્યા. એટલે કોપાલદેવને વિનંતી કરે છે કે તમે એવું કંઈ સરળ ભાષામાં લોકોને સમજાવી સાદી ભાષામાં જૈનેશ્વર સૂત્રનો સંક્ષેપ સાર લખો તો. જેમ સુભાગભાઈ કેમ કહેલું કે છ પદનો પત્ર આંખે હવે બહુ દેખાતું નથી, કંઈક ગવાય એવું લખો તો. શાંતિથી કોપાલદેવ કહે, ત્યારે જવાબ નથી આપતા, પ્રશ્નોત્તરી એ નથી કરતા. જાણે એની અરજી સ્વીકારી લીધી, અરજ મંજૂર મનમાં રાખે છે. અને આ બાજુ કોપાલદેવનો જન્મ થયો એના પહેલાં 11 વર્ષ પહેલાં, એટલે ઈસવીસન અઢારસો ને સત્તાવનમાં મુંબઈ યુનિવર્સિટીની સ્થાપના થઈ, ત્યારે યુનિવર્સિટીનું નામ હતું બોમ્બે યુનિવર્સિટી. 11 વર્ષ પછી કોપાલદેવનો જન્મ થયો, કાર્તિકી પૂનમ 1924, એટલે ઈસવીસન ગણીએ તો 1868 આવે. અને પછી તો કોપાલદેવ આપણે વાત આવે છે કે ભણતા તો 2 ધોરણ ભણીને ઉઠી ગયા અને બાકીના બીજા 5 ધોરણ તો એમ સ્કૂલમાં જાય આસિસ્ટન્ટ માસ્તરે થઈ ગયા હતા. અને 7 ચોપડીનું શિક્ષણ તો મેળવ્યું 4 વર્ષમાં અને આસિસ્ટન્ટ માસ્તર થઈ ગયા, પણ ઘરે 11 વર્ષથી લઈને 13 થી 15 વર્ષ સુધી બધા આગમો ફેરવી નાખ્યા. એવી વાત આવે છે કે એ બાલ્યાવસ્થામાં આ 12-13-14 વર્ષની ઉંમરે 2000 વાર એને આચરણ સૂત્રનો અભ્યાસ કરેલો. એટલા બધા આગમો વાંચે, દેવા માતા બપોરે 11:30 ની આસપાસ જમવા બોલાવે એટલે કહેતા પછી કે ભાઈ જમવા બેસે, અરે ભાઈ સવારે ઉઠે, નાહી ધોઈ અને પછી વાંચવા બેસી જાય, એ બધું થોડું લખ્યા કરતા હોય અને વાંચ્યા કરતા હોય, પાના ફેરવતા હોય, બધા આગમ ફરી જાય. ત્યારે આ યુનિવર્સિટીની સ્થાપના વિશે બ્રહ્મચારીજી લખે છે કે યુનિવર્સિટી તો થપાણી. બ્રહ્મચારીજીએ બોધામૃત 1માં 1 જગ્યાએ ઉલ્લેખ કર્યો છે કે આ ક્યુ શિક્ષણ આપશે. અને કોપાલદેવ તો પૂર્વભવનું ભણીને આવેલા, બધું પ્રભુ પૂર્વ કમાણી બહુ લાવ્યા. એટલે બ્રહ્મચારીજી કહે છે કે કોપાલદેવને વિચાર આવ્યો કે આ યુનિવર્સિટી શું ભણાવવાની લૌકિક શિક્ષણ સિવાય, અને અંગ્રેજોનું રાજ, અને એક પ્રકારનું અંગ્રેજી આવડતું હોય કે અંગ્રેજી ભણ્યો હોય અથવા તો પરદેશ જઈને ભણે એટલે હવામાં જ હોય, બસ આ દેવલોકનું સુખ લઈ આવજે. ગાંધીજી વાત કરે છે ને, આપણે ગાંધીજીના પત્રોમાં જે કોપાલદેવ સાથે પરિચય થયેલો, એ પણ પ્રાણજીવન રેવાશંકર જગજીવનના ભાઈ પ્રાણજીવન જગજીવનના ઘરે જ ઉતરેલા ગાંધીજી. પહેલીવાર જ્યારે વિલાયતથી આવ્યા વકીલ થઈને, ત્યારે એ પણ કહેતા હતા કે હું તો પરદેશનો હવા લઈને આવેલું, પછી આ રાયચંદભાઈ કવિને મળ્યો, હું જમીન ઉપર આવી ગયો. એટલે અંગ્રેજ, એટલે કોપાલદેવને એંધાણી મળી ગઈ કે આ અંગ્રેજીના શિક્ષણથી લોકો એટલા બધા આધુનિક ઓલામાં વયા જશે કે આર્ય સંસ્કૃતિનો
નાશ થઈ જશે અને સંસ્કાર વહ્યા જશે, લોકો ભ્રષ્ટ થઈ જશે. આગળ ઉપર આવશે હમણાં. એટલે કોપાદો મનમાં તો હતું જ કે ક્યાંક કરવું જોઈએ. એમાં આ પોપટલાલભાઈ દફતરીનું નિમિત્ત મળ્યું એને ઘરે. અને પછી તો એને ઘરે 3 દિવસમાં 16 વર્ષ અને 5 મહિનાની ઉંમરે આખો ઇતિહાસ સર્જાનો, મોક્ષમાળા લખી નાખી 108 પાઠ, એ મોક્ષમાળા. એટલે ખાલી મોક્ષમાળાનો ઇતિહાસ બી આપણે સાંભળીએ અને વિચારીએ શાંતિથી, 16 વર્ષ અને 5 વર્ષે આત્મા સંબંધી આપણને કેટલો અભ્યાસ કે કેટલું જ્ઞાન કે કેટલી જાણકારી, વ્યવહારિક જાણકારી હતી. હજી આત્મા શું એ ખબર ન હોય આપણને 30-30 વર્ષ પછી. વિતરાગ માર્ગ, અરહત માર્ગ, નિર્ગ્રંથનો માર્ગ, બધી એવી ભાષા વાપરે, શાસ્ત્રીય ભાષા. જાણે ઘણા વર્ષોનો સંસ્કૃતનો અભ્યાસ હોય, ધર્મનો અભ્યાસ હોય, ગહન એવી વાત કરે. એટલે આ ઇતિહાસ રચાય છે. અને પોપટલાલભાઈને ઘરે એટલે આ 3 દિવસમાં હજી બી એ જગ્યા દર્શન માટે છે. હવે આ રખાણી પછી તો હજી તો કુપલ તો 16 વર્ષે ક્યાં કમાવાનું, હજી તો લગ્ન બી નથી થયા, કોઈ ધંધે નથી લાગ્યા ખાસ. પિતાજીને દુકાને બેસતા મોરબીમાં, એમાં રવજી બાપા ખાસ કંઈ કમાતા નહીં. અને એ જમાનામાં તો નાની ઉંમરે લગ્ન થઈ જાય પાછા, તો પૈસા ક્યાંથી લાવવા. પણ કાળજામાં એટલા બધા કોડ ભરેલા કે આ વિતરાગનો માર્ગ દાજ હતી કે આર્ય પ્રજાને અનાર્ય થતા અટકાવવા માટે, અને આધુનિકતાનો વાજ એ વાયો છે એમાં સ્પીડ બ્રેકર તરીકે કામ આવે, લોકોને કાંઈ સંસ્કાર રેડાય એવું કંઈ હું લખું. લખે તો છે, પછી એ છપાવી ક્યાં, એ આપવી ક્યાં, એ પૈસા ક્યાંથી લાવવા. એ જમાનામાં તો છાપખાને ખાલી મુંબઈ જેવા શહેરમાં કે દિલ્હીમાં કે અમદાવાદમાં હોય, બધે તો હોય નહીં, વવાણિયા કે મોરબીમાં ક્યાં હોય, શું હોય. અને પૈસા ક્યાંથી લાવવા, 16 વર્ષનો છોકરો ક્યાં પૈસા લેવા જાય. રાવજી બાપાએ તો એકવાર કહેલું પાછું કે વાત આવી સાક્ષાત સરસ્વતીને હિંદના હીરાની, તો કુપાલદોને ત્યારે તો શું કહેલું એણે કે રાયચંદ આ બધું ઠીક છે, અહીંયા તો પૈસા જોઈએ. એટલે ઘરેથી કોઈ એવું અધ્યાત્મનું પોષણ નહીં. ઉપદેવ આ પ્રતિભાથી કીર્તિ તો ફેલાયેલી, એટલે જ્યાં ત્યાં બધી વાત કરે છે, એમાં વિનયચંદ દફતરી, આ પોપટલભાઈ દફતરી, એ રીતે ધારશીભાઈ ઘણા ઓળખે. એટલે આટલી નાની ઉંમરે કૃપાલદેવ પછી ઘણા બધા શહેરોમાં જાય છે, મુંબઈ, ભાવનગર, માંડવી, બોટાદ, બધે બધાને મળે છે. પોતાની આ ખ્યાલની વાત કરે છે કે મારો આ ખ્યાલ છે વિતરાગના ધર્મને પ્રકાશિત કરવાનો અને ઉદ્ધારવાનો અને આવું લખવાનું. એમાં કુપાલદેવ પોતે જ લખે છે, પ્રથમ આવૃત્તિ જ્યારે છપાય છે એ પહેલાં આપણે વાંચીએ કે આનો પાયો ક્યાંથી શરૂ થયો, એનો બી એક ઇતિહાસ છે. એટલે એ કેટલા પુણ્યશાળી જીવો હશે કે જેણે આમાં તનથી મનથી કે ધનથી આવા બાળરાજને, 16 વર્ષના છોકરાને મદદ કોણ કરે ધર્મનું પુસ્તક લખવા માટે, રસ જ કોને હોય. એનો ઇતિહાસ છે. એટલે કુપાલદેવ લખે છે, પ્રથમ આવૃત્તિનું અર્પણ પત્ર પુણ્ય પ્રભાવક સુગ્ન ધર્મ અનુરાગી ભાઈ શ્રી નેમચંદભાઈ વસંતજી માંગરોળ નિવાસી મુંબઈ, કુપાલદેવ મથાળું લખે છે. એટલે કુપાલદેવના શબ્દમાં આપણે વાંચીએ કે કુપાલદેવ એનો કેવો અહોભાવ વ્યક્ત કરે છે કે ધર્મ પ્રભાવનાનું જે કુપાલદેવના કોડ હતા કાળજામાં એમાં કઈ મદદ મળે છે વ્યવહારિક. આ પુસ્તક પ્રસિદ્ધ કરાવવામાં આપની પૂરેપૂરી આકાંક્ષા હતી. એટલે કુપાલદેવે મુંબઈ જઈને આ નેમચંદભાઈ વસંતજીને વાત કરી હશે, કોઈની ઓળખાણ લઈને મોટા વેપારીઓની, અને આ પૂર્વજન્મના સંસ્કારી હશે અને પુણ્ય હિસાબે પૈસા એ ઘણા હતા. એટલે કહે છે કે હા, મારી તો મારે તો આવા પુસ્તકો છપાવવા જ છે. આ માંગરોળ નિવાસી નેમચંદભાઈ વસંતજી કહે છે, મારો આ જ રસ છે, આ જ ભાવ છે મારા. આ પુસ્તક પ્રસિદ્ધ કરવામાં આપની પૂરેપૂરી આકાંક્ષા હતી, તેમ એ માટે આપે પૂરતું ઉત્તેજન પણ આપ્યું છે. કે કોઈ એમ કે કેટલા પૈસા જોઈએ છે મારા તરફથી, તો કેટલો આનંદ આવે. પછી તો ખાલી એક મુખ્ય જે વ્યવહારિક પ્રોબ્લેમ તો સોલ્વ થઈ જાય ને. કહે છે, જિનેશ્વર ભગવાનના પ્રણિત કરેલા તત્વ પર આપનો બહુ અનુરાગ છે, એટલે આ નેમચંદ વસંતજીને વિતરાગના ધર્મ પર ખરેખર ભાવ હતો. આ પ્રભાવના, સાચી પ્રભાવના, ધર્મ અને ધર્મ સ્નેહીઓની ઉન્નતિ જોવાની આપની બહુ અભિલાષા છે. એટલે કુપાલદેવનું આવું જ્ઞાન, બાળવયે આ કવિત્વ શક્તિ અને વિતરાગ ધર્મની આવી ઊંડી સમજ 16 વર્ષની ઉંમરે, કુપાલદેવ વાત કરી હશે. એટલે કહે છે કે તમે, એટલે કહ્યું તમે આગળ વધો, કેમ આ હેમરાજભાઈ માલસીભાઈ કે હા આવા બાળ 10 વર્ષની ઉંમરે જો અવધાન કરતા હોય તેને કાશી મોકલવા જોઈએ. એટલે એવા શ્રાવકો એ સમયમાં હતા કે આવી ધર્મની ખબર પડે વાત.
તો પ્રોત્સાહન આપતા. એટલે એમાં લખે છે કે ધર્મ અને ધર્મ સ્નેહોની ઉન્નતિ જોવાની આપની બહુ અભિલાષા છે, ઉદારતાનો આપનો ગુણ સ્તુતિપાત્ર છે. એટલે કૃપાલદેવ અર્પણ પત્ર લખે છે, એની કૃતજ્ઞતા, એની એને કેટલી મદદ કરી લખે છે. આ ગ્રંથ પ્રસિદ્ધ કરતાને માટે આપે ઉપકાર બુદ્ધિ દર્શાવી છે, એનો ઉપકાર વેદાય છે કૃપાલદેવને. તેમજ મધ્યસ્થ બુદ્ધિથી સત્ય વસ્તુ ગ્રહણ કરવાની ઈચ્છા રાખો છો. કૃપાલદેવ વાત કરીએ છે કે મારે કોઈ સંપ્રદાયને લગતું લખવું નથી, મારે કોઈ કુળ ધર્મને લગતું લખવું નથી કે બધા જૈન થઈ જાઓ, વાણિયા થઈ જાઓ. પણ છૂટવાનો માર્ગ એ વિતરાગનો માર્ગ આ માર્ગ છે. અને એટલે લખ્યું કે તમે તો સત્ય વસ્તુ ગ્રહણ કરવા ઈચ્છા દેખાવી. જૈન જ્ઞાનશાળા સ્થાપવા મુંબઈ ખાતે આપનું પ્રયોજન ચાલુ છે. એટલે આ માંગરોળવાળા નેમચંદ વસંતજી ત્યારે મુંબઈમાં જ્ઞાનશાળા સ્થાપવાની કોશિશ કરતા હતા મુંબઈમાં, એમાં ઉત્કૃષ્ટ નિમિત્ત મળ્યું કૃપાલદેવ. એટલે સહર્ષ એણે સ્વીકારી લીધી. અને સુંદર કારણોથી પ્રસિદ્ધ કરતે આ ગ્રંથ આપને બહુમાનપૂર્વક અર્પણ કર્યો છે. એટલે જે મોક્ષવાળા પછી છપાય હમણાં વાત આવશે, તો એ ગ્રંથ એ નેમચંદ વસંતજીને કૃપાલદેવ અર્પણ કરે છે. એટલે કૃપાલદેવને કેટલો અહોભાવ થયો અને નેમચંદ વસંતજીને કેટલો અહોભાવ થયો કે મેં વિતરાગની પ્રભાવનામાં આ હું મૂળમાં છું એમ. અને પછી આશ્રય, એટલે ઘણી બધી પુસ્તક એણે ખરીદી લેવાનો આગળથી ઓર્ડર આપી દીધો હોય કે ભાઈ 50, 100, 200 કોપી અમને આપજો. એટલે પ્રભાવનાનું કામ તો પતી ગયું ને. તો પૈસા, એટલે કૃપાલદેવ આશ્રયપત્રમાં પૈસાની વાત કરે છે કે પ્રથમ આવૃત્તિનું આશ્રયપત્ર, આનો એક મોટો ઇતિહાસ છે પાછો. એ કેવું ઋણાનું બંધે ભેગું થઈ જાય છે બધું નિમિત્ત નૈમિત્તિક સંબંધથી. આ પુસ્તક પ્રસિદ્ધ કરવામાં મોટામાં મોટો આશ્રય તો શેઠ નેમચંદ વસંતજીનો છે. એ સહમત થયા કે કરો, હું પ્રભાવના કરીશ આ પુસ્તકની. આગોતરા ગ્રાહક થઈ ગયા. પરંતુ એથી પ્રથમ અને પ્રબળ આશ્રય એક સુજ્ઞબાઈએ પણ આપ્યો છે. એ પણ એ જમાનામાં કોઈ મહિલા આવા મદદ કરે તેથી તેઓનો ઉપકાર ભૂલી જવો ઉચિત નથી એમ કરીને કૃપાલદેવ એ ક્યાં બેને મદદ કર્યું. એ બાઈ તે મોરબીના મુલક મશહૂર મરહૂમ મંત્રી કિરીતચંદ વખતચંદના પત્ની. એટલે કિરીતચંદ વખતચંદના પત્ની મરહૂમ, એટલે ત્યાર પછી એ સ્વર્ગવાસ થયેલા હમણાં આવશે, એમના પત્ની અને રાજકોટ નિવાસી શાહ ઔધવજી ખીમજીના પુત્રી છે. એટલે આ બેન પણ કેટલા સંસ્કારી હશે. એ જમાનામાં વિધવા થઈ ગયા પછી અને આગળ ઉપર આવશે એનો છોકરો પણ એકનો એક ગુજરી ગયા પછી પણ ધર્મ પ્રભાવનાનો ભાવ છે. એટલે કહે છે એ બાઈના સ્વર્ગવાસી પુત્ર ગેલાભાઈના સ્મરણાર્થે એક ઉત્તમ ગ્રંથ પ્રસિદ્ધિમાં મૂકવાનો એમનો હેતુ હશે. સામાન્ય રીતે કોઈનું મરણ થાય એટલે રોકકળ કરે, સાદડી ગોઠવે અને લૌકિકની બધી ક્રિયાઓ થાય. અહીંયા આ બેન એમ વિચારે છે કે પોતે વિધવા તો છે જ, સાથે આ છોકરો પણ ગુજરી જાય છે, તો હવે એની યાદગીરી માટે જૈન ધર્મની ક્યાંક પ્રભાવના કરું જ્ઞાનની. હવે એમનો હેતુ હોય છે અને શોધ વિશોધથી એ સંબંધી આ પુસ્તક પ્રસિદ્ધ કરવાનું કહ્યું. અહીંયા કૃપાલદેવ પોતાનું નામ લખતા જ નથી, અહીંયા આગળ કેમ કરતા પુરુષ લખે છે મોક્ષ, અહીંયા પ્રસિદ્ધ કરતા, પ્રસિદ્ધ કરતા લખે છે. એટલે એમ કહેતા નથી એમને એમ હશે એમ કહે છે, એમ નથી કહેતા કે આખા હિન્દુસ્તાનમાં સાક્ષાત સરસ્વતી હિંદના હીરા તરીકે પોતે પ્રસિદ્ધ થઈ ચૂક્યા છે. એટલે કહે છે કે એમને પ્રસિદ્ધિમાં મૂકવાનું હશે અને શોધ વિશોધથી એ સંબંધી આ પુસ્તક પ્રસિદ્ધ કરતાને કહ્યું. એ બેનને ખબર પડી જ ગઈ કે આ કોક આ જન્મ કવિ તો છે જ, સાથે જૈન ધર્મની વિતરાગ ધર્મની ઊંચી વાતો કરે છે. એટલે સામાન્ય રીતે સમાજને જ્ઞાન આપવું હોય સાદી ભાષામાં તો આની પાસેથી મળશે. તો પણ એમ કહે છે કે શોધ વિશોધથી એ સંબંધી આ પુસ્તક પ્રસિદ્ધતા તેને કહ્યું. એટલે વાયા વાયા ખબર પડી જશે કે આ નવ યુવાન કોઈ દેવી પુરુષ છે ને એને કહો તમે, એ લખી આપશે. સાથે સહર્ષ સારો આશ્રય આપ્યો એટલે બધો ખર્ચો મોક્ષમાળા છપાવવાના પૈસા આપી દીધા. હવે ખાલી કૃપાલદેવને એક જ કામ બાકી હતું, છપાવવાનું. આવા શુભ કામમાં એવોનો ઉત્તમ પ્રયાસ થાય બહુ વખણવાલાયક છે. એટલે કૃપાલદેવ પ્રથમ આવૃત્તિમાં આખી આશ્રય પત્ર લખે છે આમાં કે બાય વર્ગમાં એ ડાપણ આ દેશમાં બહુ જ ઓછું છે. એ સમયમાં હિન્દુસ્તાનમાં મરહૂમ કિરીતચંદ વખતચંદ વિક્રમ સંવત 1920માં પરલોક પ્રાપ્ત થયા અને મોક્ષ મળ્યો તો 1940માં લખાણી. એટલે બે એકલા વિધવા હતા. એઓ જૈન ધર્મના ઉત્સાહી અને એક પ્રકારના ભાવિક પણ હતા. એઓએ મોરબીના પ્રધાનપદમાં નામાંકિતા મેળવી છે. એમના સ્વર્ગવાસથી બાઈના મનમાં શોક તો ગળ્યા જ કરતો હતો.
અને તે જ્યાં કેવળ વિસારે પડ્યો નહોતો ત્યાં બીજો શોક ઊભો થયો, એટલે કે એમના પ્રિય પુત્ર ઘેલાભાઈનો સ્વર્ગવાસ થયો. ઘણીવાર આવા વ્યવહારિક પ્રસંગો બને છે ત્યારે પૂર્વભૂમિના સંસ્કારને લઈને જેવું ધર્મ પ્રત્યે રસ જાગે છે. ઉપલે લખ્યું છે ને કે ગુરુ ઓળખવા ઘટ વૈરાગ્ય, તે ઉપજવા પૂર્વિત ભાગ્ય. એટલે કૃપાલદેવનું નામે કાને પડે એટલે પૂર્વિત ભાગ્ય વગર ક્યાંથી પડે? તેમ નહીં તો કંઈ સત્સંગ, તેમ નહીં તો કંઈ દુઃખ રંગ. આ દુઃખ ઉપરોપરી દુઃખ આવ્યા આ બેનને. ઘેલાભાઈનો સ્વર્ગવાસ થયો એથી શોક કેવો ઉત્પન્ન થાય એ વાત પ્રત્યક્ષ અનુભવની છે. તો પણ બાઈએ સંસારનો અનિત્ય ભાવ, વૈરાગી જીવ હશે, કાળની ગહન ગતિ અને ભાવિ પ્રબળ માનીને ધીરજ ધરી અને હૃદયમાં એક પ્રકારનો પુણ્યભાવ ઉત્પન્ન કર્યો અને અનાથને ઉપકાર કરતા થાય એવું 7000 રૂપિયા ખર્ચે સદાવ્રત બાંધ્યું. અને પછી કૃપાલદેવ સાથે આ બધી વાત ચાલે છે કે મારે જ્ઞાન પ્રભાવ માટે કંઈ પુસ્તક વિતરાગને મારું લખવું છે. કૃપાલદેવ પોતાની વાત કરી કે તૈયાર જ છે બધું, હૈયે છે, ઓઠે છે. હવે 3 દિવસમાં જે લખી નાખતા હોય અને આગળ ઉપર આપણને ખબર છે ને, એકી કલમે 14 પૂર્વનો સાર આત્મસિદ્ધિ લખતા હોય એના નિમિત્તની જરૂર હોય. એટલે કહે છે પછી તો જિનેશ્વર, પછી કૃપાલદેવ લખે છે જિનેશ્વર ભગવંતના પ્રણીત માર્ગની વૃદ્ધિને માટે એ બેને ઘણા ખર્ચા કર્યા. એમાં પછી પ્રસિદ્ધ કરતા, કૃપાલદેવ એનો આભાર માને છે, પ્રસિદ્ધ કરતા કૃતજ્ઞ ભાવ મારીને આ આશ્રયપ્રદ પૂર્ણ કરતા વિજ્ઞતિ કરે છે કે શક્તિમાન પુરુષો શાસનનો પ્રકાશ કરો. આ બેને જેવું કર્યું પ્રભાવના એવું બધાએ કરવું જોઈએ. જેમ નેમચંદ વસંજીએ કર્યું, શક્તિ હોય, પૂર્વના પુણ્યથી પૈસા હોય, તો આ કામમાં વિતરાગ માર્ગની પ્રભાવનામાં વપરાવા જોઈએ. એટલે આપણે મોટા ભોજન સમારંભ ગોઠવીએ, નાચવા ખાવામાં સ્વાદિષ્ટ ભોજનમાં રોશનીમાં પૈસા ખર્ચી નાખીએ. એના કરતાં વિતરાગ માર્ગની પ્રભાવના થાય આ બહુ મોટું પુણ્યાનિબંધુ પુણ્યનું કાર્ય છે. એક પણ જીવ વિતરાગ ધર્મને આપણા નિમિત્તે માનવા માંડે એક અપેક્ષા એ શાસ્ત્રમાં તીર્થંકર નામ કર્મનો નિમિત્ત છે. આપણે લીધે કોઈ વિતરાગનો માર્ગ અંગીકાર કરે તો. એટલે કહે છે કે શક્તિમાન પુરુષો શાસનનો પ્રકાશ કરે, વખત નહીં ચૂકી જૈન તત્વ દર્શાવે એવા ગ્રંથો પ્રસિદ્ધ કરો. પોતે તો લખ્યો છે ત્યાંને ફેલાવો કરો. આવા ઉત્તમ કામમાં આ બાઈએ પગલું ભર્યું છે તેથી તમને શાબાશી ઘટે છે. વિશેષ લખવાનું પ્રયોજન પણ શું? પછી કૃપાલદેવ ક્યાં ક્યાં ફરેલા મોક્ષવાણી પ્રભાવો માટે અને કેવો કોડ હશે? લખે છે ને 20મે વર્ષે જુઓ તો ખરા સૃષ્ટિને કેવા રૂપમાં મૂકીએ છીએ. એટલે મોરબી, સુરત, મોરબી તો આપણે, મોરબી તો લખાણી જ મોક્ષ મળે એટલે મોરબી તો વાત જાણી, સુરત, અમદાવાદ, લીંબડી, મુંબઈ, ભાવનગર, માંડવી, રાજકોટ, જેતપુર, વાંકાનેર વગેરે સ્થળેથી મળેલા આશ્રય માટે ઉપકાર માનો છું. એટલે આ બધે સ્થળેથી નાની મોટી મદદ એ રીતે પુસ્તકની છાપણી માટે અને પછી પુસ્તક છપાઈ જાય તો એ ગ્રંથના આગોતરા ગ્રાહક નોંધાવવા માટે થયા હશે. ઉપાશ્રયમાં, જ્ઞાનશાળામાં, બાળકોની પાઠશાળાઓમાં. એટલે કૃપાલદેવ અને લેખિતનમાં પાછા લખે છે પ્રસિદ્ધ કરતા. આ પુસ્તક જેણે પ્રસિદ્ધ કર્યું છે, મેં લખ્યું એ નથી, હું ખાલી પ્રસિદ્ધ કરું છું. વાત તો વિતરાગ ભગવાન મહાવીરની છે. કરતા ભાવ તો છે જ નહીં આટલી નાની ઉંમરથી, થયો અકર્તા ત્યાં, એ તો સિદ્ધ સિલાય થાય. અહીં આટલી નાની ઉંમરે પ્રસિદ્ધ કરતા લખે છે. મેં ઘણા વખત પહેલાં પ્રસિદ્ધ કરતા જોયું ને આ મહાત્મા, મને એમ કે પ્રસિદ્ધ કોઈ બીજાએ કરાવી હશે. પછી ખબર પડી અને પછી આ મોક્ષ મેળાની બધી વાત સાંભળી, પછી મગન બાપા બધી વાત કરે. મગન બાપા તો આ બધાને મળેલા, પોપટલાલ મોહકચંદ, પંડિત લાલન, પ્રભુશ્રીજી, કે પ્રસિદ્ધ કરતા એટલે પોતે જ પ્રસિદ્ધ કરી લે કે એને પોતાનું નામ, પણ નામ નથી લખતા એ કે. એટલે આટલા આ મોક્ષ મેળા કઈ દશા અધ્યાત્મમાં પામીને પછી લખી હશે. એક ભાઈએ કોઈ બ્રહ્મચારીજીને ચાલુ વાંચનમાં પ્રશ્ન પૂછેલો કે સમકિત્યા પછી મોક્ષ મળવા લખાણી છે કે સમકિત્યા પહેલાં લખાણી છે? એટલે બ્રહ્મચારીજી કહે છે એણે પોતે જ કહ્યું છે કે અજ્ઞાન યોગી પણ હું તો આ દેહધેરો ત્યારથી જ નથી. એટલે સમ્યક દર્શન લઈને જ જન્મેલા તો 16 વર્ષને 5 મિનિટની કઈ દશા હોય? જન્મ વખતે જ જેને સમકિત હોય તો 16 વર્ષને 5 વર્ષે કઈ ઉંમર, 5 મહિને કઈ દશા હોય એની? તે બધા આગમ ફેરવી લીધેલા એણે. અને 7 વર્ષે તો જાતે સ્મરણ થયેલું, ભગવાન મહાવીર સાથે ફરેલા તો એમને એમ ફેર્યા હશે, ભગવાનજી મહાવીર બોલતા હશે
લખે છે ને આગળ ઉપર સોભકભાઈને કે તીર્થંકરના હૃદયમાં આ વાત હતી. તો જે વાત તીર્થંકરના હૃદયમાં હતી એ વાત બધી એમણે આમાં ઠાલવી નાખી છે મોક્ષમાળામાં. એટલે આ પ્રસિદ્ધ કરતા હવે કૃપાળુદેવ મોક્ષમાળા છપવા માટે શું કરે છે? મોક્ષમાળા છપવા માટે પરમ કૃપાળુદેવ સંવત 1944માં ફરી અમદાવાદ આવ્યા કે લખી તો નાખવું પછી છપાવું. એટલે ઘર આગળ જોઈએ ને પૈસા તો આ વાત આવી કે આશરે તો મળી ગયો, ફાઇનાન્શિયલ આર્થિક મદદ મળી ગઈ આ બેનની અને નેમચંદ માંગરોળવાળા નેમચંદ બસનજીની. પણ ખાલી છપાઈ જાય અને પછી પડી રહે ભંડારમાં તો એટલે સહેલું છે. ધર્મ પ્રભાવનું કામ કેટલું અઘરું છે. મોક્ષમાળા છપવા માટે પરમ કુલદેવ સંવત 1944 ફરી અમદાવાદ આવ્યા. એટલે વવાણિયાથી મોરબીથી મુંબઈ જાય, મુંબઈ પાછા અમદાવાદ જાય. જોકે છપાઈનો આર્થિક સહયોગ આપણે જોયું એમ માંગરોળ નિવાસી નેમચંદભાઈ વસનજી અને માણેકબેન કિરતચંદ વખતચંદ એના તરફથી મળી ગયું. આપણે હમણાં જોયું અગાઉથી મોક્ષમાળાના ગ્રાહકો નોંધવા મુંબઈ અને ત્યારબાદ અમદાવાદ તે જ હેતુએ પધારેલ. પરમ કુલદેવ ફરી પહેલી વાર ગયા ત્યારે પણ ફરી વાર પાનાચંદ ઝવેરચંદ શેઠને ત્યાં ઉતર્યા. મોટા ઘર હોય બંગલા હોય એટલે ઉતારો ત્યાં રાખ્યો અને ત્યારબાદ શેઠ શ્રી ઉમાભાઈને ઘેર રહ્યા હતા. એ વાત આવે છે ને ચંચળબેન 2.5 મહિના ટંકશાળમાં રહેલા ત્યારે ચંચળબેન અમારે હવે બીજો ભવ કરવો નથી એ એમ આ બધા ત્યાં ઉતરે છે પછી અને તેમને ઘેર રહ્યા હતા. મોરબીવાળા શ્રી વિનયચંદ પોપટલાલ દફતરી નો ભલામણ પત્ર એમને ઘરે મોક્ષમાળ તો લખી પછી એ વિનયચંદ દફતરીને ધંધાકીય સંબંધ જયસિંહભાઈ ઉજમસિંહ સાથે એટલે મલ્લિચંદ જયચંદની પેઢી અમદાવાદની એટલે પત્ર લખી આપે છે કે આવેલ ભાઈ આ જન્મ કવિ છે, સદાચારી છે, અલૌકિક પુરુષ છે અને એણે આવું બધું કરેલું છે બાળવયમાં, આટલી શક્તિ છે આની અને તમે એને બધી બનતી મદદ કરજો. અને આમે કીર્તિ તો ગાજેલી એમાં કૃપાળુદેવ અમદાવાદ આવે છે પછી જોઠાભાઈના મોટાભાઈ જયસિંહભાઈની ઉજમસિંહની પેઢીએ જાય છે ત્યાં પોતાની કવિત્વ શક્તિ પોતાની અવધાન શક્તિ પોતા બીજાના મનની વાતો જાણવી અને વિતરાગ ધર્મની વાત કરવી અને જયસિંહભાઈ ઉજમસિંહ તો થાનકવાસી સંપ્રદાયના આગેવાન એટલે મોટા મોટા સાધુ સાધુઓ સાથે વાત કરવી હોય ધર્મની ચર્ચા વાંચન ચાલતા હોય વ્યાખ્યાન ચાલતા હોય વાંચીને આવે અને કૃપાળુદેવ સવારે પેઢી ઉપર આવે ત્યારે વ્યાખ્યાની કે વાત થાય કૃપાળુદેવ એ જ વિષય લઈને બધું સમજાવે એટલે ખબર પડી કે અમે જે સાંભળીને આવ્યા છીએ અમે જે સમજીને આવ્યા છીએ આ તો બધી આગમ જેવી વાત છે એટલે ત્યારે પ્રભાવિત થાય પછી ઘરે જમવા લઈ જાય અને શરૂઆતમાં કૃપાળુદેવ અહીંયા ઉતર્યા પછી તો જૂઠાભાઈને ઘરે ઉતરતા અને જૂઠાભાઈ તો પૂર્વજન્મના સંસ્કારી જીવ અને કૃપાળુદેવ જ્યારે નેપાળના રાજકુમાર હતા ત્યારે જૂઠાભાઈને પણ ત્યાં હતા. એક સ્થળે એવી વાત આવે છે કે જૂઠાભાઈ તેમના પત્ની હતા એટલે કહે છે કે તે મુજબ તેઓ આ મોરબીવાળા શ્રી વિનયચંદ પોપટલાલ દફતરીનું ભલામણ પત્ર લઈને તેઓના ધર્મ સ્નેહી અને ધંધાકીય સંબંધી જયસિંહભાઈ ઉજેજી પર પત્ર લખીને મોકલ્યો કે આ ત્યાં આપજો એટલે તમને બનતી મદદ બધી કરશે. તે મુજબ તેઓએ મોક્ષમાળાની અમુક પ્રતો પણ જયસિંહભાઈ ઉજમસિંહ સાધન સંબંધ શ્રીમંત ને ધીમંત ઓર્ડર આપી દીધો. આગોતરા ગ્રાહક નોંધાઈ લીધા કે આટલી કોપી લખો. એટલે ધર્મ પ્રભાવનામાં આ બધા કેવા નિમિત્તોની જરૂર હોય છે. પરમ કુલદેવના ઉતારે રાત્રે જયસિંહભાઈ અવારનવાર આવે. મુલાકાત વેળા પરમ કુલદેવ તેઓને મનની વાતો કહી દે. આવા તો સેંકડો દાખલા બન્યા છે કે બીજાને મનની વાતો કૃપાળુ એટલે પૂછવા આવ્યો એ જ વાત કૃપાળુ કહી. ધારસીભાઈને થાય, રેવાશંકરભાઈને થાય, પંડિત લાલનને થાય મળવા આવ્યો હોય ત્યારે અહીંયા એ જ વાત આવે છે. તેઓના મનની વાત કહી દેતા એટલે આ કોઈ વિદ્વાન છે એમ ભાસેલું પણ ખરું. આડતનો મોટો ધંધો અને પરગામ જવું પડે એટલે નિવૃત્તિ ઓછી એટલે તેઓ નાનાભાઈ જૂઠાભાઈને પરમ કુવાળની સરભરાતે સુપ્રત કરેલા. ધંધો મોટો, સમાજનું કામ આગેવાન અને વ્યવહારમાં રસ વધારે એટલે જમે જમાડવા બોલાવે. પણ જૂઠાભાઈ નાનાભાઈ એ આમે વૈરાગી હતા, ધંધામાં ઓછો રસ ધરાવતા કે આ મોંઘેરા મહેમાન છે તમે ધ્યાન રાખજો. અને જૂઠાભાઈને તો પૂર્વજન્મના સંસ્કાર લીધે ગોળનું ગાડું મળી ગયું, જોતું તૂને વૈદે બતાવ્યું. પછી તેની સાથે અધ્યાત્મની બધી ચર્ચા કરે. જૂઠાભાઈ તો પછી એકવાર મોટાભાઈને કહે છે જયસિંહભાઈને કે આ શાસ્ત્રો કાઢે છે પુસ્તક ભંડારમાંથી, ધર્મના પુસ્તક ભંડાર હતા એને ઘરે તો, જૂઠાભાઈને ઘરે તો મોટું કુટુંબ
અને કે પાના ફેરવીને જાણે બધા ભાવ કહી દે છે એમાં શું લખ્યું છે. હવે કહે ને ક્રક્સ ઓફ ધ સ્ટોરી બધું સમજાઈ ગયું હોય એને, ખાલી પાના જ ફેરવે છે કે આપણું. એટલે પરમકુલોની સરબરા અર્થે જુઠાભાઈને સુપ્રત કર્યા અને જુઠાભાઈને અહીંયાથી જે બી રોપાયેલું સંસ્કારનું એ ઉગી નીકળ્યું. અને ખૂબીમાં તો એ જ છે કે મો કૃપાળુ દેવે આત્મસિદ્ધિ છ પદનો પત્ર લખ્યો, સૌભાગભાઈને મોકલ્યો, પ્રભુસિંહને મોકલ્યો, અંબાલાભાઈને મળ્યો, દુનિયાને મળ્યો, આપણને મળ્યો. આ જુઠાભાઈનો સત્સંગ થયો, જુઠાભાઈને ખાલી મોક્ષમાળ જ મળી છે. અને બ્રહ્મચારી લખે છે કૃપાળુને જે કાંઈ કહેવું હતું એ બધું મોક્ષમાળમાં કહી જ દીધું છે. જુઠાભાઈને ક્યાં આત્મસિદ્ધિ મળેલી, પણ તોય આત્માની સિદ્ધિ થઈ ગઈ એની મોક્ષમાળાને લીધે. હમણાં વાત આવશે. હવે કૃપાળુ પોતે જ લખે છે કે આ હેતુ શું છે અને શિક્ષણ પદ્ધતિ શું છે. એટલે ઉપોદઘાત અને શિક્ષણ પદ્ધતિ કૃપાળુ પોતે જ લખે છે આમાં કે મોક્ષમાળાની શરૂઆતમાં કે નિર્ગ્રંથ પ્રવચનને અનુકૂળ થઈ સ્વ અલ્પતાથી આ ગ્રંથ ગૂંથું છું. ગૂંથે છે ગ્રંથ, પણ કહે છે સ્વ અલ્પતાથી, એટલે લઘુતા છે કેટલી. પ્રત્યેક શિક્ષા વિષય રૂપી મણિકાથી આ પૂર્ણાહુતિ પામશે. એટલે એક એક પાઠ ખાલી એક પાઠ જ વાંચે સ્વતંત્ર પાઠ તરીકે, સળંગ તરીકે નહીં, સળંગ આગમ નહીં કે સળંગ નવલકથા જેવી વાત નથી. અહીંયા એક પાઠ વાંચે તો પણ શિક્ષા વિષય રૂપી મણિકાથી આ પૂર્ણાહુતિ પામશે. કાંઈ ને કાંઈ એને અધ્યાત્મનું ગહન શિક્ષા મળશે. એને 108મો પાઠ વાંચે, 107મો વાંચે કે પહેલો વાંચે, ક્યાંક ને ક્યાંક લઈ જશે અધ્યાત્મ માટે, ભાતું બાંધશે. આડંબરી નામ એ જ ગુરુત્વનું કારણ છે એમ સમજતા છતાં પરિણામે અપ્રભુત્વ રહેલું હોવાથી એમ કરેલું છે તે ઉચિત થવો. મોક્ષમાળા, 16 વર્ષનો કોઈ યુવાન એમ લખે મોક્ષમાળાનો ગ્રંથ હું લખું છું. મોક્ષની વાત કરવી તમારે એટલે કે નામ આડંબરી લાગે, પણ પરિણામે અપ્રભુત્વ રહેલું, અમારે કોઈ મનમાં માનભાવ નથી. અવધાનમાં તો એણે લખ્યું છે, મુંબઈમાં બોલેલા ને કોઈ કહ્યું તમારા વિશે અને આ સભા વિશે એક કાવ્ય રચો. કૃપાળુ દેવે શીઘ્ર જ વીજળી વગે કાવ્ય રજો. શું રહ્યા છો મહાજોગને જાળવીને, ભલો બોધ ભાખો તથાપી ભવીને, નથી રાગ કે દ્વેષ કે માન કાંઈ, વધુ શું વખાણે અહો રાય આહી. હું શું વખાણ કરું કે રાગ દ્વેષ કે માન નથી કાંઈ. અહીંયા લખે છે અપ્રભુત્વ રહેલું છે, માન છે જ નહીં. એટલે મોક્ષમાં અમે લખ્યું છે નામ આડંબરી લાગે, પણ તમે ઊંડા ઉતરશો, આપણે હમણાં ઊંડા ઉતરશું, જેમ જેમ એમ ખબર પડશે કે આ મોક્ષમાળા નામ યથોચિત છે. લખે છે કે અપ્રભુત્વ રહેલું હોવાથી એમ કરું તે ઉચિત થવો. ઉત્તમ તત્વજ્ઞાન અને પરમ સુશીલનો ઉપદેશ કરનારા કાંઈ પુરુષો ઓછા થયા નથી. ઢગલા છે વાંચવા, 14 પૂર્વ બધી વાત આવે છે ને, 6 આત્મપ્રવાદ, 26 કરોડ શ્લોક પ્રમાણે, એટલે કે ઓછું નથી લખાણું. એમાં કેટલા શ્વેતાંબરના શાસ્ત્રો, કેટલા દિગંબરના શાસ્ત્રો, કેટલા જૈનેતર શાસ્ત્રો, એની પાછી ટીકા, ચૂલણી, ભાષાંતર, સંકલન, સંપાદન, કેટલું બધું હોય. એટલે લખે છે ઉત્તમ તત્વજ્ઞાન અને પરમ સુશીલનો ઉપદેશ કરનારા પુરુષો કંઈ ઓછા થયા નથી. તેમ આ ગ્રંથ કંઈ તેથી ઉત્તમ અથવા સમાનતારૂપ નથી. અપ્રભુત્વ છે, તમે એમ નથી કહેવા જતા કે આગમ કરતા કે મોટા મોટા પંડિતોએ આચાર્યોએ લખ્યું છે એના કરતાં બહુ વિશેષ છે. પણ સાવ સહેલું છે, આ દવા પીશે એના રોગ ભાવને મટી જશે. એટલે કહે છે પણ વિનય રૂપે તે ઉપદેશકોના ધુરંધર પ્રવચનો આગળ કનિષ્ઠ છે. આ તો કાંઈ નથી લખે ને, સ્વ અલ્પતાથી લખ્યું છે. આ પણ પ્રમાણભૂત છે. પછી સમાધાન કરાવે છે, તો શા માટે લખ્યું પછી. લે છે કે પર પ્રધાન પુરુષની સમીપ અનુચરનું અવશ્ય છે. રાજા નીકળે તો રાજા એકલા નીકળે, સાથે મંત્રીઓ હોય, લશ્કર સેનાપતિ હોય, બીજા માણસો હોય. એટલે ઘણા બધા ગ્રંથો ભલે રાખે, આ નાનો એવો ગ્રંથ મેં ગૂંથ્યો છે એ મોટા મોટા ગ્રંથની સામે સાથે રહેશે તો એ મોટા ગ્રંથની શોભા વધશે. આ ગ્રંથ વાંચશે પછી ખબર પડશે કે મોટા ગ્રંથમાં શું છે, નહીં તો કેવી રીતે ખબર પડશે. એટલે મંત્રી કે સેનાપતિ કે સૈનિકો કે હમણાં આવે છે રાજા તો ખબર પડે, રાજાને ઓળખતો જ ન હોય તો. એટલે પહેલાં સામાન્ય પોલીસ આવે, પછી સબ ઇન્સ્પેક્ટર આવે, પછી ઇન્સ્પેક્ટર, પછી સ્ટેનગન વાળો, પછી આપણને ખબર પડે કે હવે કોઈ મિનિસ્ટર આવવાના લાગે છે.
એટલે કે આની જરૂર છે જ, આ હશે પછી જ આગળ સમજાશે. આ બી છે પાયાનો. એટલે કહે છે, પ્રધાન પુરુષની સમીપ અનુચરનું અવશ્ય છે તેમ તેવા ધુરંધર ગ્રંથનો ઉપદેશ બીજ રોપાવા, અંતકરણ કોમળ કરવા આવા ગ્રંથનું પ્રયોજન છે. પહેલાં ઝીલવા માટે જીવ તૈયાર થાય. બ્રહ્મચર્યજી લખે છે, અધ્યાત્મના અધિકારી થવા માટે મોક્ષ માળા એ મૂળભૂત પાયો છે. અધ્યાત્મમાં ચંચુપાત કરવો છે, અધ્યાત્મમાં આગળ વધવું છે તો મોક્ષ માળા અંતકરણ કોમળ કરશે. પથરા ઉપર પાણી જાય તો શું થાય? આ પ્રથમ દર્શન અને બીજા અન્ય દર્શનોમાં તત્વજ્ઞાન તેમજ સુશીલની પ્રાપ્તિ માટે અને પરિણામે અનંત સુખ તરંગ પ્રાપ્ત કરવા માટે જે જે સાધ્ય સાધનો શ્રમણ ભગવાન જ્ઞાતપુત્રે પ્રકાશ્યા છે, અનંત સુખ તરંગ એટલે મોક્ષે જવા માટે, ભાવ ભ્રમણથી છૂટી જવા માટે જે જે વાત વિતરાક ભગવાને કરી છે, ભગવાન શ્રમણ ભગવાન જ્ઞાતપુત્ર એટલે મહાવીર સ્વામી ભગવાને પ્રકાશ્યા છે, તેનો સ્વલ્પતાથી કિંચિત તત્વ સંચય કરી તેમાં મહાપુરુષોના નાના નાના ચરિત્રો એકત્ર કરી, નાની નાની કથા એટલે વાંચવાવાળાને કંટાળો પણ ના આવે, અઘરું પણ ન લાગે અને એટલી સાદી ભાષા, સરળ ભાષા કે સમજાઈ પણ જાય પાછું. અને એક આગળ આવ્યું કે એક એક પાઠ શિક્ષા વિષયરૂપે મણિકાથી એટલે પાછું એમાંથી શું બોધ લેવાનું એ પણ ખબર પડે કે આ વાર્તા જાણીને, આ વાત વાંચીને, વિચારીને આમાંથી બોધ શું છે, મને ફાયદો શું આમાંથી એ મળશે કે આ ભાવના બોધ અને મોક્ષ મળાને વિભૂષિત કરી છે તે વિદગ્ધમ મુખમંડનમ ભવતું. એટલે પંડિતો પણ હોય, જાણકાર હોય, એ જ્યારે મોક્ષ મળામાં જે લખી જે વાત કરશે તો એ બી શોભાયમાન થશે કે વિદગ્ધમ મુખમંડનમ ભવતું, કે એના મુખની શોભા વધો. આમાં એવું બધું લખ્યું છે અમે કે લેખિતન કોણ? રાયચંદભાઈ રવજીભાઈ મહેતા નહીં, કર્તા પુરુષ. હવે આજે આખો જૈન ધર્મનો સાર 108 મણકામાં ગોઠવી દે અને આટલી નાની ઉંમરે વિવેક છે કે મારે કરતા થવું નથી. આગળ ઉપર તો કહે છે ને, અમારે તીર્થંકરે થવું નથી પણ તીર્થંકરે કર્યું એ બધું કરવું છે. આ તીર્થંકરે કર્યું એ જ વાત છે, આખો તરવાનો માર્ગ છે. પોતે તર્યા અને બીજા તારે, બીજાને તારે એ તીર્થંકર. એ પણ તોય લેખિતન કર્તા પુરુષ લખે છે. આ તો સંવત 1943ની વાત થઈ જ્યારે છપાવવાની હતી ત્યારે. કુપાવદેવ પછી મોક્ષ મળ્યો છે પોતે જ લખે છે વચનામૃતના પત્રમાં છે, મોરબીમાં કહેલું 1955માં કઈ વાતચીત થઈ હશે મનસુખ કિરચંદ વગેરે સાથે, કે મોક્ષ માળા અમે 16 વર્ષ અને 5 માસની ઉંમરે 3 દિવસમાં રચી હતી. એ તો આપણને ઘણીવાર મોક્ષ માળા કે એવું વાંચીએ કે આત્મસિદ્ધિ વાંચીએ એટલે આપણે વિશ્વાસ જ ન બેસે કે એટલી નાની ઉંમરે લખ્યું હશે બધું. 16મી વર્ષે આવું લખી શકે કોઈ? આપણે અત્યારે કોપી કરવા બેસીએ અનુલેખન, 3 દિવસ મોક્ષ માળા કે તમને 3 દિવસ આપવામાં આવે છે, તમે જોઈ જોઈને કોપી કરીને મને આપો, એ આપીએ પછી શું દશા થાય આપણી અને કેટલી ભૂલ હોય એ આપણે ને જ્ઞાની જાણે. પછી ખાલી કોપી કરવી હોય તો પણ, અહીંયા કુપાલદેવના પોતાના પોતે લખેલું છે, મોક્ષ માળા અમે 16 વર્ષ અને 5 માસની ઉંમરે 3 દિવસમાં રચી હતી. એ તો ગળે જ કેમ ઉતરે આ વાત કે 16 વર્ષે આવું લખ્યું હોય કોઈ? 67મા પાઠ ઉપર શાહી ઢોળાઈ જતા તે પાઠ ફરી લખવો પડ્યો હતો અને તે ઠેકાણે બહુ પુણ્ય કર્યા પુંજથીનું અમૂલ્ય તાત્વિક વિચારનું કાવ્ય મૂક્યું હતું. એમ કરી કુપાલદેવ કહે છે કે આગળ તો મોક્ષ મળે છે કહેશે, લખે છે અમૂલ્ય તાત્વિક વિચાર, આવો તત્વની વાત, અમૂલ્ય અનુપમ કિંમતી વાત અમે તે મૂકી છે. કેમાં? બહુ પુણ્ય કર્યા પુંજથી છું. સારું થયું શાહી ઢોળાઈ ગઈ. કર્મ ઉદય જીન રાજનો ભવિજન સહાયક થાય, ફાયદો થયો શાહી ઢોળાઈ ગયો. એટલે કહે છે 67મા પાઠ ઉપર શાહી ઢોળાઈ જતા તે પાઠ ફરી લખવો પડ્યો હતો અને તે ઠેકાણે બહુ પુણ્ય કર્યા પુંથીનું અમૂલ્ય તાત્વિક વિચારનું કાવ્ય મૂક્યું હતું. જૈન માર્ગને યથાર્થ સમજાવવા તેમાં પ્રયાસ કર્યો છે. યથાર્થ જેમ છે એમ, સમ્યક, ઓછું પણ નહીં વધારે પણ નહીં. બિલોરિકા જોય, મેગ્નિફાઈંગ ગ્લાસ હોય તો મોટું દેખાય, વિપુલ દર્શક. અમુક ઓલોકા જો નાનું દેખાય, અહીંયા જેમ છે એમ જ. સમ્યક દર્શન, સમ્યક દર્શન સાથે લખ્યું છે ને, એટલે જૈન માર્ગને યથાર્થ સમજાવવા તેમાં પ્રયાસ કર્યો છે. જીનોક્ત માર્ગથી કંઈ પણ ન્યૂન અધિક તેમાં કહ્યું નથી. જિનેશ્વર ભગવાન, ભગવાન મહાવીરે, તીર્થંકરે આગમમાં જે વાત કરી હોય, ગણધર દેવે આગમ રચ્યા હોય એમાં કંઈ વાત હોય, એમાંથી ન્યૂન અધિક
ઓછું વધતું કાંઈ તેમાં કયું નથી. આપણે પ્રતિક્રમણ આવે ને, કાનો માત્રા મીંડી પદ ઓછું અધિક વિપરીત બોલાણું હોય તો તસ મિચ્છામિ દુક્કડમ, અહીંયા બોલાણું જ નથી ને, ભૂલ જ નથી થઈ ગઈ, તો ભૂલ કરી જ નથી. લખ્યું છે કંઈ પણ ન્યૂન અધિક તેમાં કયું નથી. વિતરાગ માર્ગ પર અબાલ વૃદ્ધની રુચિ થાય, નાનામાં નાના બાળકથી લઈ અને વયોવૃદ્ધને આમાં રુચિ થાય, અહોભાવ થાય, જિજ્ઞાસા થાય જાણવાની, તેનું સ્વરૂપ સમજાય, તેનું બીજ હૃદયમાં રોપાય તેવા હેતુએ બાલાવબોધરૂપ યોજના તેની કરી છે. નાના બાળકોને પાઠશાળામાં સમજાઈ જાય એવી રચના કરી છે. આમાં સંસ્કૃતના મોટા મોટા શ્લોક અર્ધમાર્ગ દીને પ્રાકૃતને સમજાય જ નહીં, ઘણા બધા શબ્દોની સંધિ કરીને આખા શ્લોકના બે લાઇન હોય તો આખી લાઇનનું એક વાક્ય હોય ને પછી બીજું લાઇન પછી છૂટું પાડવું પડે એવી વાત નથી. કે છે બાલાવબોધરૂપ યોજના કરી છે, તે શૈલી તથા તે બોધને અનુસરવા પણ એ નમૂનો આપેલો છે. બીજા કોઈને પણ વિતરાગ માર્ગની વાત કરવી હોય, લખવી હોય તો કેવી સહેલી રીતે લખવી એ નમૂના રૂપે અમે લખીએ છીએ. એટલે 16 વર્ષે બીજા ધુરંધર આચાર્યોને ક્યાંય ધર્મની વાત કરવી હોય કે લખવી તો કેમ લખવી, એનો લઘુત્વ ભાવે બોધ આપે છે કે જો જગતનું કલ્યાણ કરવું હોય, વિતરાગ માર્ગ ફેલાવવો હોય તો આ રસ્તો છે. તત્વની ઊંડી ઊંડી ગહન વાત કરીને કે જે સામેવાળો કાંઈ સમજે જ નહીં એવું લખીને ડાપણ દોડવાનું નથી, એ વાત છે. અહીંયા તે શૈલી તથા તે બોધને અનુસરવા પણ આ નમૂનો આપેલ છે. કહે છે ગહન વાત, એનો પ્રજ્ઞાવબોધ ભાગ ભિન્ન છે તે કોઈક કરશે. પ્રજ્ઞા એટલે બુદ્ધિશાળી લોકો માટે, આગળ આપણે વાત કરશું. હમણાં જ આવશે કે આમ તો 4 ભાગ કરવાના હતા મોક્ષ માળાનામાં, એમાં છેલ્લો 4થો ભાગ છે. એ છપાતા વિલંબ થયેલ, શું છપાતા? મોક્ષમાળા. આપણે હમણાં વાત આવી ને, મુંબઈ ગયા, અમદાવાદ ગયા, સુરત ગયા, માંડવી ગયા, ભાવનગર ગયા, પૈસા તો મળ્યા, પછી આગોતરા ઘરાક નોંધાય, છપાવીને ક્યાં રાખે? પછી વવણીએ લઈ જાય ઘરે, બધે આપવાની હોય ને, એટલે કે થોડો વિલંબ થયો છપાતા. હવે આગોતરા ગ્રાહકો નોંધી દીધેલા, એક પૈસો કે એકાનો કે એવી કિંમત હોય, પણ વિલંબ થાય એટલે બધા પત્ર લખે પોસ્ટ કુપળદોને કે મોડું કેમ થયું છે, મોડું કેમ થયું છે, ક્યારે આપશો, ક્યારે આપશો. એટલે કુપળદો લખે છે એ છપાતા વિલંબ થયેલ, તેથી ગ્રાહકોની આકુલતા ટાળવા ભાવનાબોધ ત્યાર પછી રચી ઉપહારરૂપે ગ્રાહકોને આપ્યો હતો. રાખ્યો મોક્ષમાળા લખાણ પછી, પણ ઉપહારરૂપે ભેટ દાખલ ભાવનાબોધ આપ્યો પહેલાં જ. એટલે અમુક પાનાઓ લખી ભાવનાબોધના, એમાં બધી વૈરાગ્યની વાત કરી. ખરું સુખ શેમાં છે? કે આ વાંચતા થાવ, રસ લ્યો વિતરાગમાં, એટલી વારમાં હું આપું છું પુસ્તક. પછી તો બીજી આવૃત્તિ માટે કુપોલ લખીને ગયા છે બધું, કે મોક્ષમાળામાં શબ્દાંતર અથવા પ્રસંગ વિશેષમાં કોઈ વાક્યાંતર કરવાની વૃત્તિ થાય તો કરજો. કેટલો વિવેક છે! પાછું કહે છે ઉપોદગાત આદિ લખવાની વૃત્તિ હોય તોય લખશો, પણ જીવનચરિત્રની વૃત્તિ ઉપશાન કરશો કે મારું, મારા વિશે કંઈ લખતા જ નહીં. એટલે પોતાના વખાણ માટે આ લખ્યું નથી. આ કોઈ વ્યવસાયિક લેખક નથી, પ્રોફેશનલ રાઇટર નથી. પંડિત થવું હોય, ગચ્છાધિપતિ થવું હોય, PhD થવું હોય એ વાત નથી. એટલે કહે છે જીવનચરિત્રની વૃત્તિ ઉપશાંત કરશો, અમારા વિશે લખતા જ નહીં. અને પછી લખે છે વઢવાણ કેમ્પમાં, આ તો સાવ છેલ્લે, સંવત 56માં ભાદરવા મહિનામાં, 57માં ચૈત્રમાં તો દેહ છૂટ્યો વદમાં. લખે છે મોક્ષપણાના પાઠ અમે માપી માપીને લખ્યા છે. એટલે એમ હાથમાં કલમ આવીને લખી નાખ્યું છે, યાદ આવ્યું એમ નથી. આ વાણી આત્માને લૂછાઈને નીકળી છે. કે મોક્ષપણાના પાઠ અમે માપી માપીને લખ્યા છે, ફરી આવૃત્તિ અંગે સુખ ઉપજે તેમ પ્રવર્તો. મનસુખભાઈ કિરતચંદ મહેતાને છૂટ આપેલી કે બીજી આવૃત્તિમાં તમારે ફેરફાર કરવો હોય, વાક્યાંતર કરવો હોય તો કરજો, જેમ સુખ ઉપજે એમ કરજો, જ કે કરશો એમ નહીં, સુખ ઉપજે તેમ પ્રવર્તો. કેટલાક વાક્યને જે લીટી દોરી છે તેમ કરવાની જરૂર નથી. એટલે કુપોલજીને ત્યારે અમુક વાત શ્રોતા વાચક માટે મહત્ત્વની લાગી હોય એટલે લીટી કરી છે, પણ હવે તમે નહીં કરતા. કે શ્રોતાને નક્કી કરવા દો, વાચકને નક્કી કરવા દો કે મારે માટે શું કામનું છે, શું અગત્યનું છે. કે શ્રોતા વાચકમાં પોતાની મેળે ભલે અભિપ્રાય ઉગે, સાર અસાર તોલ કરવાનું વાંચન શ્રોતા પર છોડી દેવું. આપણે તેમને દોરી તેમને પોતાને ઉગી શકે તેવા અભિપ્રાયને થંભી ન દેવો. હવે અહીંયા ગહન વાત કરી છે અધ્યાત્મની, કે મધ્યસ્થ રહેવું, કે આ માનવા માંડો, આ કરવા માંડો એમ નહીં,
પણ આ કોને માટે છે? હજી આ મોક્ષ માળાની આવૃત્તિ બીજી છપાય એને માટે છે. હજી જે કૃપાળુને ઓળખતા નથી એને માટે. કૃપાળુ લખ્યું છે ને કે જ્યાં સુધી સત્પુરુષનો જોગ ન થાય ત્યાં સુધી મત મતાંતરમાં પડવું નહીં ને મધ્યસ્થ રહેવું. મધ્યસ્થ એટલે વચમાં, સેન્ટરમાં. નદીનો કિનારો હોય ને એ તટ કહેવાય, અને વચમાં હોય મધ્યસ્થ, મધમાં. આ મધ્યસ્થ રહેવાની વાત છે. કોને માટે? જેને સત્પુરુષનો યોગ નથી થયો એને માટે. હવે જેને કૃપાળુ મળી ગયા છે, કૃપાળુને મળેલા પ્રભુથી મળી ગયા છે, એમના ને એમના વચનને સમજાવાળા બ્રહ્મચારી મળી ગયા છે, એને હવે મધ્યસ્થ નહીં, એને હવે તટસ્થ રહેવાનું. અમારા કૃપાળુ દેવ જ એક ધણી ધાર્યો એ ધાર્યો. તટ એટલે કિનારો. આપણે વચમાં નથી ઊભું રહેવાનું. આ પણ સાચું ને આ પણ સાચું, આ સમદર્શિતા નથી. 837મો પાઠ લખ્યો છે કૃપાળુદેવે મોક્ષ મળવાનો, હા, વચનામૃતનો, લંબાણમાં, કે સમદર્શિતા એટલે શું. હવે આપણે મધ્યસ્થ નહીં, આપણે નિંદાય નથી કરવી, આપણે કદાગ્રય નથી કરવો. અમે માનીએ છીએ, તમે માનો એમ પણ નહીં, પણ આપણે તટસ્થ કિનારે ઊભા રહી, બીજે હવે ડાફોળે મારવા કરતાં, બીજાના ભાણામાં જોવા કરતાં, હા, તટસ્થ રૂપે માની લેવાનું. એટલે લખે છે કે શ્રોતા પણ ત્યારની વાત બરાબર છે. આપણને તો હવે હજાર હજાર પત્રો મળ્યા છે, આત્મસિદ્ધિ મળી છે. મોક્ષ મળવાની લીટી લીટી નહીં, એક એક વાક્ય નહીં, એક એક શબ્દ વિવેચન કર્યું છે બ્રહ્મચારીજીએ. એ કેમ વાંચ્યું એના માટે પ્રવેશક, આખી પ્રવેશિકા લખી છે. અને બહુ હોશિયારી હોય, સંસ્કૃત ભણ્યા હોય, કે અધ્યાત્મનો ઘણો અભ્યાસ થઈ ગયો એમ મનાતું હોય, તો પ્રજ્ઞાવબોધ જેવો ગ્રંથ લખ્યો છે. એટલે આપણે તટસ્થ રહી અને મોક્ષ કૃપાઓ દેવા જ એવું થઈ જવું જોઈએ. હવે કૃપાળુએ આ તો બધું લખ્યું, આ મોક્ષ માર્ગનો આ ઉપોદઘાત અને શિક્ષણ પદ્ધતિ આ પરથી આપણને ખબર પડે. હવે કૃપાળુએ લખે છે, આ ઉપોદઘાત તો લખ્યો, હવે શિક્ષણ પદ્ધતિ લખે છે કૃપાળુએ, કે શિક્ષણ પદ્ધતિ અને મુખ મુદ્રા આ એક સ્યાદવા તત્વાવબોધ વૃક્ષનું બીજ છે. આપણે આગળ વાત આવીને કેવળ જ્ઞાનરૂપી વૃક્ષનું સંકેત બોધબીજ એ બી છે એમ. વિતરાગ માર્ગના અનેકાંતવાદ સ્યાદવાદ શૈલીનું આ એક બી છે. મુંદાસે ગાયું ને, પ્રભુ સ્યાદવાદ શૈલી તુમ ઘટમે. આ બધા ઓળખી ગયેલા પ્રથમ હરોળના કૃપાળુદેવના દેહ વિલયના 2.5 મહિના પહેલા 22મે વર્ષે તો દેહ છોડી દીધો સુણાવમાં. આ એક સ્યાદવા તત્વબોધ વૃક્ષનું બીજ છે. આ ગ્રંથ તત્વ પામવાની જિજ્ઞાસો ઉત્પન્ન કરી શકે એવું એમાં કંઈ અંશે પણ દૈવત રહ્યું છે. ચમત્કાર છે આમાં. કયો ચમત્કાર છે? પૈસા મળી જાય, રોગ મટી જાય, વ્યવહારિક ભાવરોગ મટી જાય એવો ચમત્કાર છે આમાં. લખે છે, આ ગ્રંથ તત્વ પામવાની જિજ્ઞાસો ઉત્પન્ન કરી શકે એવું એમાં કંઈ અંશે પણ દૈવત રહેલું છે. એટલે આ ચમત્કારિક છે એમ કૃપાળુએ પહેલી લીટીમાં જ કહી દીધું છે. એટલે મોક્ષ માળા આપણે કૃપાળુદેવે કહ્યું એ પ્રમાણે વાંચશું, ઊંડા ઉતરશું, હમણાં આવશે તો આમાં ચમત્કાર અનુભવો મળશે એમ લખ્યું છે એમાં. અને ચમત્કાર મળે ત્યાં તો આપણે ભાગીએ જ, પણ આ વ્યવહારિક ચમત્કાર નથી, આ અધ્યાત્મનો ચમત્કાર છે. એમાં લખ્યું છે, તત્વની જિજ્ઞાસા પામવાનું દૈવત એ સંભાવથી કહું છું, એમાં કોઈ પોતાનો અહંભાવ નથી. પાઠક અને વાચક વર્ગને મુખ્ય ભલામણ એ છે કે શિક્ષાપાઠે કરવા કરતાં જેમ મને તેમ મનન કરવા. એટલે કૃપાળુ લખ્યું છે ને કે શ્રવણ કે પઠન આ બધું પવનની લહેર છે, ઉડી જાય, પછી મનન કરે ત્યારે સ્થિરીકરણ થાય. તેમાં તેના તાત્પર્ય અનુભવવા, કે આમાં કહેવા શું માગે છે. જેમની સમજણમાં ન આવતો હોય તેમને જ્ઞાતા શિક્ષક કે મુનિઓથી સમજવા, અને એ યોગવાય ન હોય તો 5-7 વખતે પાઠો વાંચી જવા. અહીંયા ભેદી વાત કરી છે, સમજાવવાળો કોઈ ન હોય ને. તો અહીંયા તો પછી હવે આ કાળ એવો છે, કંઈ સમજવા જાય કોઈની પાસે તો જ્યાં જઈને પૂછીએ, સૌ સ્થાપે અહમેવ, કે આવો અમે ગુરુ છીએ અને તમે ચેલા છો. એટલે કૃપાળુદેવે બીજો રસ્તો બતાવ્યો કે 5-7 વખત તે પાઠો વાંચી જવા. શાસ્ત્રમાં પણ વાત છે, કૃપાળુએ અહીંયા કહ્યું છે કે જ્ઞાન અવણીય કર્મનો ઉદય હોય વધારે પડતો, એટલે ક્ષયોપશમ ઓછો હોય, એટલે સમજાય નહીં જ્ઞાનની વાત. આપણે કહે ને આને અક્કલ નથી, વ્યવહારમાં બુદ્ધિ ઓછી હોય. જેમ જેમ જ્ઞાન અવણીય કર્મનો ક્ષયોપશમ થતો જાય
એમ સમજણ શક્તિ ખીલે પછી. એટલે 5-7 વાર વાંચે આ પાઠ એટલે અહીંયા અધ્યાત્મને લગતો જ્ઞાનવર્ણીય કર્મો ઘટતા જાય, ક્ષયોપશમ થાય અને બધું સમજાવવા માંડે. આનો જીવતો દાખલો આ બાજુ પ્રભુશ્રીજી વ્યવહારિક કેટલું ભણતર હતું એનું. એમ આવે છે કે એના શરીર નિશાળના માસ્તર ગણિત શીખવાડતા, બે ને બે ચાર કેમ શીખવાડે, એટલે કે કાંકરા લઈ આવો, એટલે પથ્થર લઈ આવે ટુકડા, ઢગલી કરે બે અહીંયા ને બે અહીંયા, બે ને બે ભેગી કરે ઢગલી, કેટલા ત્યાં 4, વેરી ગુડ. એટલે ક્ષયો પછી વ્યવહારનો એટલો ઓછો હોય પણ 5-7 વાર વાંચો પ્રભુજી વળગે વળગે કોપાવ દેવ, ઘસ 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 કરે, એમ જ કહેતા ઘસ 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 કર, એટલે ક્ષયોપશમ થાય, જ્ઞાનવર્ણ કર વયા જાય, બધું આત્મય સમજાઈ ગયું પ્રભુ સુજી. હમણાં આવશે વાત મોક્ષ મળે છે પ્રભુ સુજીની વાત, કે 5-7 વખત પાઠો વાંચી જવાય, એક પાઠ વાંચી ગયા પછી અર્ધ ઘડી તે પર વિચાર કરી અંતકરણને પૂછવું કે શું તાત્પર્ય મળ્યું. અર્ધ ઘડી એટલે બે ઘડી, એટલે આપણે કહીએ ને સામાયિક બે ઘડી 48 મિનિટ, એક ઘડી એટલે 24 મિનિટ, એટલે 10-12 મિનિટ વિચાર કરવાનો આના ઉપર કે આમાં આમાં તાત્પર્ય શું છે. તાત્પર્યમાંથી હે ગેય અને ઉપાદેય શું છે. હે એટલે જાણીને છોડી દેવું કે ભાઈ અભક્ષ ખાવાનું નહીં, મદિરાનું સેવન કરવાનું નહીં, જાણ્યું આપણે એટલે આલ્કોહોલ વિશે બધું જાણી લઈએ પછી એની ઉપર પીએચડી થવા માટે નહીં, પછી એ ક્યારે વાપરવાનો જ નહીં એના માટે, આ એ કહેવાય જાણીને પછી છોડી દેવું. એ ગે એટલે જાણવું છે શું, આ વિતરાગનું માર્ગ શું, જૈનેતર માર્ગ શું, મોક્ષ શું, પાપ શું, પુણ્ય શું, પુનર્જન્મ શું, બધું જાણે ત્યારે ખબર. મોક્ષ શું, હે ગે અને ઉપાદે આમાંથી મારે શું સ્વીકારવું, સદાચાર, નીતિ, નિયમ, તત્વ જિજ્ઞાસા ખીલું, 5 ઇન્દ્રિયોના વિષય ઓછા કરું, કશાય ઓછા કરું, એટલે હે ગેયને ઉપાદેય, એમ કરવાથી આખો ગ્રંથ સમજી શકાશે. કોપલભાઈ કહી દીધું આગળથીને કે આમ કરશો એણે કીધું છે તો બધું સમજાઈ જશે, હૃદય કોમળ થશે. અત્યારે આપણે વિતરાગની એક વાત સ્વીકારવા તૈયાર નથી એટલે પથરા જેવું હૃદય હોય. બ્રહ્મચારીજી લખ્યું છે ને સ્વદોષ દર્શનમાં, હું મક્ષેલિયો હો રહ્યો નહીં જ્ઞાન રસ બીજ. ચંદ્રકાંત પથ્થર છે, પૂનમના ચંદ્રના કિરણથી એ ઓગળે, હું પથરા જેવો છું, બીંજાવત નહીં ક્યારે, કઠોર મનમાં જ હું ગણું, જળ જેવું એ નાય, ચંદ્રકાંત પથ્થર છતાં દ્રવે ચાંદની માય. એ લખે છે આ વાંચો એટલે કોમળ થશો, એટલે જ્ઞાનીની વિતરાગની વાત સ્વીકારવા માટે એ નરમ થશે, સ્વીકારશે, ઝીલશે, પછી કોમળ થશે હૃદય, વિચાર શક્તિ ખીલશે, જ્ઞાન આવરણીય કર્મ ઓછા થાય, ક્ષયોપશમ થાય, એ દિશાએ સત્પુરુષના વચનનું યોગબળ કામ આવે અને વિચાર શક્તિ ખીલે અને જૈન તત્વ પર રૂઢી શ્રદ્ધા થશે. આ ગ્રંથ કંઈ પઠન કરવારૂપ નથી, વાંચી લ્યો નવલકથાની જેમ, એમ નહીં, મનન કરવારૂપ છે, વિચાર્યા કરવાનું, વાગોળ્યા કરવાનું, અર્થરૂપ કેળવણી એમાં યોજી છે તે યોજના બાલાવબોધરૂપ છે. એટલે પાઠશાળાના વિદ્યાર્થીઓ કેમ નાના શીખ છોકરા શીખતા હોય, વિવેચન અને પ્રજ્ઞાબોધક ભિન્ન છે, આ એમાંનો એક કકડો છે તથા સામાન્ય તત્વરૂપ છે. એટલે મૂળ તો જ્યારે મોક્ષ માળા કોપદે લખી, આગળ ઉપર વાતે આવશે, વિનયચંદ દફતરીને કોપાલદેવ એ લોકો પ્લાન હતો ત્યારે, યોજના હતી કે 4 ભાગ કરવા, મોક્ષમાળા આપણે જેને મોક્ષમાળા કહીએ છીએ, મોક્ષમાળા ભાગ 2 બાલાવબોધ છે, એ મોક્ષમાળામાં પ્રવેશ કરવા માટે પ્રવેશન, મોક્ષમાળા પ્રવેશિકા, પછી એનો એક એક અર્થ સમજાવો, આમાં શાસ્ત્રીય પરિભાષા આવે, જૈનની પરિભાષા આવે તો એનો અર્થ શું, એટલે વિવેચન કરવું એ ભાગ 3, અને પછી જે અભ્યાસી જીવો છે, આગમના પણ અભ્યાસી છે, એને માટે પછી પ્રજ્ઞાવબોધ મોક્ષમાળા ભાગ 4 એમ લખો, કે બધા આગમ વાંચી લીધા હોય તો હવે કે બાકી રહ્યું તો પ્રજ્ઞાવબોધ એનો સાર. એટલે આ 4 ભાગ કરવાની યોજના હતી, એમાં કોપાલદેવ બાલાવબોધ કર્યો છે અત્યારે, એની વાત ચાલે છે. આપણે આગળ ઉપર આપણે હમણાં પ્રવેશિકા, વિવેચન, પ્રજ્ઞાવબોધ બધી વાત આવશે,
આ એમાંનો એક કકડો છે, જેતા સામાન્ય તત્વરૂપ છે. સ્વભાષા સંબંધી જેને સારું જ્ઞાન છે અને નવ તત્વ તેમાં સામાન્ય પ્રકરણ ગ્રંથો જે સમજી શકે છે, એટલે ગુજરાતી આવડે છે અને છ દ્રવ્ય નવ તત્વ તેમાં સામાન્ય પ્રકરણ ગ્રંથો જે સમજી શકે તેવાઓને આ ગ્રંથ વિશેષ બોધદાયક થશે. એટલે છ દ્રવ્ય નવ તત્વ આ બધું જૈન ધર્મની બધી વાત છે મૂળ, આખા બ્રહ્માંડ વિશે. આ લોક શું છે, અલોક શું છે, સૃષ્ટિ શું છે, જગત શું છે, જીવ શું છે, અજીવ શું છે, એ જે થોડું ઘણું સમજે છે એનામાં વધારે સમજણ પડી શકે, બોધદાયકતા. આટલી તો અવશ્ય ભલામણ છે કે નાના બાળકને આ શિક્ષા પાઠોનું તાત્પર્ય સમજણ રૂપે સવિધિ આપો, કે આ શિક્ષા પણ નાના બાળકોએ પાઠશાળાના આ અધ્યાત્મનું ઊંડું જ્ઞાન છે, ઊંડી ગહન વાત છે, એને સવિનય નાના બાળકને સવિધિ આપો. એટલે વિધિપૂર્વક કઈ વિધિ, એ કેવી રીતે વિધિ કરવી, આ કેમ વાંચવું, એ બ્રહ્મચર્યજીએ સમજાવ્યું છે પ્રવેશકમાં, એ આપણે હવે આગળ ઉપર લેશું. સહજાત્મ સ્વરૂપ પરમગુરુ.